મારી કટુ પવના લાયુની દેવી રે કે દિલોસરિયા ગાંધીની એવી વિદ્યા હતી સાહેબ કે કદાચ કોઈ દેવી દેવતા પીર પેગંબર ચામુંડા ખોડિયાર મેલડી ગેલ ક્યાંય જગતમાં માતા નથી રહેવા દીધી આને કોઈ પણ ભૂવો ધૂણેને કહેતો તો તારી માતા વતા અને કઈક ભૂવાના ડોહુમલ ગારડીએ સોટલા કાપ્યા હતા હે કાતારો અમોડો વાઢીને મારા કડિયામાં મુકુલ તારી માતાના જે લાકડાના ખેરના ફરા હોય ને એ ફરાને અગ્નિ પ્રગટાવી અને એનો દેતવા પાડીને હોકો ભરીને પીતો તો પૂછ્યા હાથ નાખતો તો આવી વિદ્યા હતી એની પાસે પણ જેથી પાવા હમી નજર માંડીને તેથી ત્યાં રાજા પતિનું રાજ હતું ને એ વખતની માલકા મારી હવા હો વેડવીની લાય પાકિસ્તાનની અંદર પાલગઢની અંદરથી હીરિયો લાસુડી અને મારી દોઢો વેડવીની નાચ મારી પાવાની દેવીનું નવેદ માંડ્યું તો પાવાની દેવીને ખવડાવવા આવ્યા હતા અને એ જમાનામાં ડોહમલ ગાંધીએ નજર કરી કે હવે તો દેવી ક્યાંય રવા નથી દીધી છેલ્લે એને ખબર પડી તો જગતમાં એક જગ્યાએ સાના માના મેલડી પૂજે છે એ કોણ પૂજતું તું ખબર છે જયારે મેલડી ને ચાવો કરવો હોય ને ત્યારે બે જણા વગડામાં વયા જાય ત્યાં પાણા માની અને પાણાના માનિકા કરીને મેલડી ને ચાવો ખવડાવતા એ ડોહમલ ની નજર પડી ગઈ કોણ હતું પૂંજ્યો નું પેથડી જેની ધાયા હેડેલી માલડી ધાવડી અને એ રણવગડાની માનિકા ચાવો ખવડાવતા હતા ને ત્યાં ખબર પડી ને તો ન્યાય ડોહમલ ગારડી પોકી ગયો તો છેલ્લા એને પાવે નજર કરી કે હવે ક્યાંય માતા નથી ને બધી દેવીઓ પાવે વહી દિમાગ કીધું છે પણ દેવીઓ ક્યારે ખસે સાહેબ નકરું વેરાડી જોઈનાનું સાંભળવાનું નથી સાહેબ કે જેથી આપણી રાણી કેણી ખૂટે ને તેથી ભગવતી આપણા કર્મ ભાગલેથી કરશે બાબા બાકી જેના વડવાની કમાણીમાં જેનો બાપ બનાવે હિસાબ માંગ્યો હોય બા અને એકની જેની 500 પેઢી પડી જાય પણ જો કલાક 51 પેઢીનો ખાવા મુઠી કણકો ખાધો તો મારી દેવી હરાપ કરે તો જેના કર્મ ભાગલે કોઈ દેવીઓ ન બેઠી હોય બા બદલી રાત નો દે જાગસ કે હું છું મારી જાગું છું બેટા ખબર દોસરિયા નામનો ગારડી આવશે મારી પાવાની દેવીનો પાવો લૂંટવા આવે છે મારી હું શું કરું તને ખબર બધી રાતનો ગજરો માંગે નથી કેતા કે કદાચ 500 કવની વાટ હોય જેના કરમ ભાગલે માતા વન જો કદાચ મધરાતે આવીને જગાડ્યા નહીં તો કોઈના વડવાનું ધર્મ નો કહેવાય બાપ મારો ભાઈ જાનો બેલુજી શબ્દ બધા વડવાના છે ચારે બાર કોઈના હરકા હોતા નથી પણ એમને વિખરી કરેલી છે કે કદાચ કોઈ વર્ષો વીતી જાય ભર્યું ભાગ્યા જુદા પડી જાય મારી તેથી મારો ભાગ્યાનો ભેળું બનજે મારી કદાચ ભર્યું ખૂટે ભાગ્યા ખૂટે કાકા ને કદમ હકા હાય દુનિયા ખૂટી જાય પણ જેના કર્મ ભાગલે મારી મેલડી હોય ને બાપ મને મેલડી ના ખૂટવાનો વદાળની બધી નાઈ દીધી પણ કદાચ
મારી મેલડીના જેને મંડાણ કર્યા હોય ને મારી મેલડીના જેને જબાના ટેળવે હિસાબ કર્યા હોય બાપ કદાચ 500 પરગણું મંડાય અને નાગનો કઈડો તો હાડા તણથી જીવે નાગણીનો ડહય પલ નો જીવે પણ કદાચ થપાટ મારે અને મારી મેલડી તો મળે વાહનો મંડે ને તેથી મલકની મલકા મારી હોયાની મેલડી બની દો બાપ સાબિત થાબો તો હગડ મળવા દઉં ને તેથી મલકની માઈકા હું રત્ના મારા તારી હોરિયાની મેલડી બની દઉં બાપ મરણ બાપાનો માવતર મટીસ નહીં મેલડી તાવા માયા માના તાવા માયા હોરિયાની મેલડી ના તાવા માયા રે
વટી વિહામાં તનવારી દઉં જગતનો સમય બના મારી નાથ મારી જોઈએ કોઈ કાળી વેલ ના કડિયાની દેવી કદાચ મારી હોળીના માર્ગમાં જો મને દર્શન દીધા મને રતનના માલાનો વ્યવહાર આપ્યો હોય મારી કોઈ મારી નાથ મારી હોળીના પાદરમાં આવી મારો જવાબ માંગશે તેથી મારી મેલડી આનો હિસાબ કોણ આપશે અને તેથી દાદો રતનનો માલો બોલ્યો અને મેલડી કેવા લાગી મારા રતના કદાચ મધરાતનો ગજરો ભાંગ્યો મને હોરિયા વાળીને હાથ કરી દીધી જો માર્ગમાં કદાચ બાળકી બની અને બાપ હું હવા વેગની નાગણી બની અને કદાચ મારી મેલડીનો તાવા માંડીને જો તાવામાં રમવા ન આવત તે જો હોરિયાની મેલડી બની દઉં બાપ અને એ હિસાબ એ હોરિયા માંડવા રોટામાં મેલડી સાબે માંડવા રોટામાં મેલડી રે વડવાની વિખલા છે હો બાપુ જેના કરમ બાગલે પણ કદાચ 71 પેઢીની માલિકા મારી મેલડીનો કોઈ વડવે હવાશરનો તાવો કરીને ખબર આવ્યો હોય ને અવળું મત કરીને મેલડી ફેટ બેઠી હોય બાપ અને કદાચ એ 500 પેઢીનો બોલ યાદ કરીને જો કદાચ એ હવા મુઠ્ઠી કણુકો ખાધેલો અવળું મક કરીને જો મેલડી વ્યવહાર ન વાસે તો જેના કર્મ બાગલે મારી મેલડી ન હોય બાપ મેલડી વને કદા મારી મેલડી ટેપો એ મારા લખડાનો ટેપો મારી બોયલી વેલાનો વિહામો મારો સુખ દુઃખનો ભાગ્યો મટી મરી ના દિલી એ મારો એ યાદળાનો ટેપો મટી સુની મારી મેલડી એવું ન સમજવું કે વર્ષો કાલા વડ થઈ પાવે ત્યારે આપણા વડમાં આંધળા આવી છે એ આંધળા નતા એમને આંખ્યું હતી પણ તોય માતાને કીધું તું મારી કદાચ વર્ષો વ્યા જાય જેથી હડાહડ કરજો ગાવે ને તેથી મારી અમારે તો આંખ્યું છે પણ અમે સતી આંખે બાતા નથી પણ કઈક તારી વસ્તીમાં વખો પડે તો આંધળી બની નો બેહી રહી હતી મારી મેલડી જેને નામ બે કુકરિયારી કહેવાય બે મેલડીઓના વાદમાં જેથી ભણિયા ને મેણું માર્યું ને બાપ તેથી જીના કળમાં દેવી બેઠી હોય ને મેણું ન હોય બાપ કારણ કે એ વસ્તીના વખે એકદી ઓશિયાળું આવડું પડે બાપ જેથી મેલડી સાંભળી જાય ને તેથી બાપ એનો ધોળકાની માલકા રગડા હોનીના કાંટે જેનો હિસાબ થાય સાહેબ આ ઈ વેળાની વાતો છે
મૂલિયો કહેવાય મારી સાણી મારા કાળિયા ગાંગડિયા મારા મૂલિયા મંગળિયા जिन रूपाना रुपया कहेवाय पण यगदी मैंने नो मार जदी हेलेणु जदी माडू नंदी गांगड़ी की मालिका जो मारा कालिया मांगे વાય મારા ગણપતિ વિહામાં હાલો હાવ હાદું થઈ ગયું સાહેબ હાલો બેઠી છે બાપુ પણ જે થયેલી હોય ને વાત ઈ જ થાય બધું માની ન લેવું કે મેલડી આવા કામ કરતી હોય હા ના મેલડી કામ કરતી હોય ને તો જ આવા નામ હોય જગતની માલિકા સાહેબ આપણે કઈ ને કે મુઠ જાદુ મંતર મેલડી હાલે નહીં વાંધાની શોધ કારણ વળગે નહીં કુલમાં મને મેલડી ન લાગે ખોટ એવી અમુક અમુક ઇતિહાસ સેવા પીડે છે સાહેબ કે આની કોઈ ચોપડી નથી આનો કોઈ સિક્કો નથી પણ સિક્કો ક્યારે મારે કે જ્યારે રેણી કેણીનું મનાન થાય ને અને જેથી મેલડીનું મન અને આ રુધિયાની માલિકા જેથી ઈનો હા ફાવે ને તેથી મેલડી સિક્કો પાડી દે બાપ કે આજ જા તારા નામનો જો સિક્કો નો પાડી દઉં ને તેથી મલકની માલિકા મારી મેલડીનું ભક્તિનું પ્રમાણ નો કહેવાય બાપ ત્યારે હા શિકારા હા તેથી પોતાના પીરની માલિકા જઈ દીને એક જ લાડકો કુંવર હતો સાહેબ અને ઈ કુંવરને એના મોસાલની માલિકા ના ગાબડી ગયો અને પોતાના પીરની અંદર જ્યારે કુંવરને લઈને મરેલો આવતી હતી તારે શીબડાના પાથરમાંથી નીકળી પણ મહારાણીને પાણી પીવું હતું ને એટલે શીબડાના પાથરમાં ઊભી રહી એટલે પાણી માંગ્યું કે બેન આ શું ડાક્યું છે કે મારો કુંવર છે કે કેમ હતો એટલે આની આંખમાંથી આંગળા પડવા માંડ્યા કે ઈ આ દુનિયામાં છે ને એમાં પ્રાણ નથી હું મારા પીરમાં નહીતી અને મારા કુંવરને ના ગાભડી ગયો દરવાજાના રથ ઉભો રાખીને કુંવરને તારા છે ને મેલડીના આંબલીનો જે નાનો એવો ઓટો રહ્યો ને ત્યાં લખમણીઓ ગાભરી મેલડીનું મદાન કર્યું છે એને કાયમ હવા છે આંબલી હવા રૂપિયો મેલડી રોકડો આપે છે અને તેથી મારી છે બડાની મેલડી કહેવત છે ને બાપો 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 મારી દાદા બાવળિયાના વ્યવહારની દેવી એ મારી બાવળ કબીલાના વ્યવહારની દેવી બાપો મારી ધોળિયાના ધર્મની દેવી મને બાપ બાવળના વ્યવહારની દેવી હા હા મારી શિવડાવાળી હા
રુજ્યો હવા છે રામની મારા બાવળિયા એકદમ મારા બાવળિયા કબીરા ના કર્મ ભાગ લે ઢોળિયા ના પાદરમાં હે જે શિવડાની માંગે કો શિવડાની મેલડી બોલી દી બાપ તો કોઈ થઈ થયેલી વાત સાહેબ એમ કહેવાય છે કે એ જમાનામાં લખમણીયા ગાવરિયા આંબલી હેમી નજર કરીને મારી એમ કીધું કે મારી શિબડાની દેવ આજ મારી શિબડાના પાથરની લાજ રહે છે તારી આંબલીની મારી શિબડાની દેવ કદાચ મારા લખા ગાવરીની જો ભક્તિ હોય અને મારી આ 12-13 વર્ષનો કુંવર છે ગોંડલ ઠાકોર સાહેબનો પણ એકદમ મારી શિબડાની મેલડી તો કદાચ નાગ નાગણીના ઝેર ઉતારતી હોય ને એકદમ ડંકો મારતી હોય ને તો માનો મારી શિબડાના પાથરમાં મારી શિબડાની મેલડી મારી લખમણીયા ગાવરી દેવ પણ એટલું ખરું બાપુ જ્યાં માતા પ્રગટ થવાની હોય ને ત્યાં કોક સાડી કરે સાડી કરવા વાળો સીડીએ સડે પણ બાપજીની રેણી કેણી હોય ને એકદમ મારી મેલડી જો હિસાબ ન કાઢી દે તો મારી મેલડીના સાંડલા વ્યા જાય મલકની માલ કહેજો અને તેથી એ ગોંડલ દરબારનો કુંવર મારી શિબડાની મેલડી એ બાપા એક લખમણીયા ગાવરિયા આકોડો કર્યો મરદાની માલકા વાસ પૂજ્યો અને પડામ બેઠો થાય અને તેથી મહારાણીએ એમ કીધું કે જગતમાં દેવીઓ જોઈ મારી આંબલી વારી મારી શિબડાના પાદરની મેલડી મારું પગાના પોકારે મારા બાપ દાદા બાવલાના આદર બીજી જોજે મારી શિબડાના હગડીની દેવી મારી વિરુગામના હજીરાની નાગણી મારી ગુણ હરમલાવના ટોડાની દેવી હિરિયા પરગડાના પોકારેલી દેવી મારી શિબડાના હગડીની દેવી જોજે બાપ મારા દાદા મુળુવા જલના ભાઈખા ભોય પડવતી નહીં એ મારી મૈકાના ડાલવા લજવતી નહીં મારી શિબડાની મેલ વાલી લાગી માના વાલી લાગી શિબડાની આંબલી વાલી લાગી
મારી ગોખલાના ના જાણવાની દેવી રે રાધાના બોલાની નાગણી એ વેલના કુપવાની દેવી રે મારી રાજ રાધાના કંડિયાની નાગણી કડવાની બડારી દી મારી નાત રે કડવાલ બનાય કદી મીઠા એ કરું નહીં બનાય રાધાની મેલડી નતા જો મારો ધણી કે ધણી બનતી નહીં મારી રાધાની મેલડી મારી મારા ધાની ટપોરીને નાગણી તનવારી દઉં મારી લવરાના લીબડાની દેવી એ બસરાજનો ગદરો બનાવી બાળકીનું રૂપ લઈ મારી રાધા બાપો બાપો મારી ગોખલાના ના જાડવાની મારી આઈ રાધાના મોડાની નાગણી પણ એવો વ્યવહાર કે મારા રાધા કડીઓ ખોલે ત્યારે હવા વેચની નાગણી બની મારી કાળી ભેલના કડિયાની મારી ગોખલાના જાડવાની દેવી મારી વેડવના વ્યવહારની મારી મારા રાધાની મેલડી હવા વેચની નાગણી બની કીધું હતી વાલો લાગ્યો માના વાલો લાગ્યો મારા ધાનો કાંડિયો વાલો લાગ્યો રે રાધાની મેલડી તારા મજા રે
દેવ કનમાંથી વેળાય માં મેલડી દોઈલી વેળાય વરી નાખી યા મારે ભયું ખૂટી જાય મારી મેલડી ભાગી જા ખૂટી જાય ખૂટે મારું કાકા ના કટો પણ ચાલે મારી હોરિયા વાળી મેલડી જોઈએ મારો ધણી મટતી નહીં વિશ્વાસ નથી એ જોજો મારી મેલડી છેતરતી નહીં રે વાય મારી હોરિયાના મારે દીદી યા મને ટપોરીને નાગીને ટપોરો હોય ને એમની નાગી મને હોરિયા કોઈ ભાગેલો નો એક દી યા ભેરું બનું નહીં મારો લછડાનો ટેકો મારો વિશ્વાસ નો વિહામો એ બાપ મને મેલડીને કોઈ હોશિયાર આવડું પડે બાપ રત્ના માલાની મેલડી મારી હોરિયાના ભારકની દેવી બાપ કદાચ મારા રત્ના માલાના જો બાચા ભોય પડવા દઉં તેથી મને હોરિયાની મેલડીને કોઈ તાજીબ ન કરતા બાપ नगराज बन कर नामिए नगराज के जमन नामिए वाजा धोवे वाट मुठू पड़े 360 तारा माथे जड़बू मेलडी बापजीना वडवे मेलडी ની શિવના કરી બનીની નનાવી માથે હવા મેલડી નાગડી બની મારી મેલડી જડપું કરતી હોય બાપ હા નાગડી મારી મેલડી ના જો ભાઈ ક્યાં ભોય પડે ને તો મલકની મલકા કોઠિયાના કોઠ વેડા મારી મેલડીના સાંભળા નો દેવા કોઈ આગળી સીધે કોઈ આગળ સિંદર જો પોતાનો વ્યવહાર મેલડી નો માંડું ને તો કોઈના વડવાનો ગોગળના ગાંઠિયાનો જો 5 આંગળીનો પુનારસ માંડ્યું હોય તો પુનારસ જાવતું તો ભલકની ટાડા હાજા મેલડી ટાડા હાજા હીરા પારા ગરાન ટાડા હાજા રે
મારી ધનુર વિદાયો તનવારી જો તને ભજઈને ભૂલીશ નહીં એ મારી દોયલી એ વેળાનો મારી રામપુરી વિહામો મટીશ નહીં મારો વાલો વિહામો તન મનાવું કોઈ જોનારા મળે કોઈ તાગનારા મળે બોલી જો કજી એ મારી ધોઈની વેળાનો મારી નામ પરી મારો વિહામો મટતી ને મારા બાપની દેવી કોઈને હડકાયા ભેડ્યા હોય મારે રામ પરેશ ના હાલતા હડકવા ઉતારા મારી નાચી મારો વાલો વ્યામો
ભાગ્યો બટીશ નહીં મારી રામ પરી હાલો સાધુ થઈ ગયું આવો મારી ઘડી ઘડી ના લાડની દેવી મારી દોલની વેળાનો સત ભાગ્યો મટીશ નહીં મારી રામ પરી મારા ભેડું પડી જઈ બનતી મારી રામ પરી મારી કોઈ ભાગ્યડું બનતી મારા બાપની દેવી રામ પરી મેલડી ના તાબા માજા રે પરી મેલડી નાલો જોવારે क्या
ગામના ભાદરની માલિકા દેવી પૂજક સમાજના ડંગા ડંગાને માલિકો મારી દેવી પૂજક ને નાચ મારા બાબા યાતા ના મારી નાચ કોઈ વ્યવહારની વાત સિંધી તેની બાબો વાતો મારી જરીખિયાની મેલની ને વ્યવહાર બતાવે મારી જોજો મારી એકદી મારી જરીખિયાના જાળવે મારા દાદા બાબા હતા ના ભાઈકા જો ભોય પડે મારી મલિકની માલિકા મારી જરીખિયાની મેલની મટી જાય બાપ શકલું નો ફરકે બાપ કોઈ જનાવર કોઈ માણા એકદાની વાંજ્યાના ભંગની પરિમા મારી મેલડી ના વાતો રાખવી મારી દરખિયાની મેલડી ને એવડી વાત રાખવી અને એક દિવસ એવો આવ્યો કે મારી દેવી પૂજકની નાય મારી હો વિરુદ્ધની નાય જેથી દેવીનો નવ ઘણો માંડવો નાખેલો ને માતાને જમાડવા બેઠા મારી માતાના હવા સારા કરી નાના ટાબરિયા દેવી પૂજકના સાતા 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 એમ કહેવા શકાય રાંડિયાના ભાંગની અંદર જનાવર વહી ગયા બાપા દેવી પૂજકની નાચને ખબર પડી બધી નાચ ભેગી થઈ છોકરા પાછા આવ્યા જનાવર પાછા આવ્યા નહીં પણ નાચ બધી માતાને કગરગીત કરે છે મારી હમણાં તારી જમવાની વેળા થાય છે મારી તને શું ખવડાવું છું જેને રાંધી જાનું ભગત કહેવાય મારી કોઈ જનાવર માણસ ત્યાંથી પાછું નથી આવતું આજ તારા હવા હો સાલક જનાવર ની આવી ગયા મારી ચાથી પાછા આવે મારી કાળી વેલની એવરી નાચ મોમે ના કળ કકળા ટકળા મરી નાય દીદી કોઈ વેળાનો બોલ કોઈ વેળાનો કોલ પણ જેને વ્યવહારની હવજણી કરી હોય જેના બાપ દાદા મારી મેલડીની શિવના કરી હોય બાપ કોકની પ્રેમની ભક્તિ કરી હોય કે છે ને કે દાંતની 32 જમાના ટેળવે હૃદયના હોકારે અને જીના વડવે પ્રેમની મારી મેલડીની ભક્તિ કરી મને કોઈ હાસો સમરણ કર્યો ને એકદમ મારી મેલડી બોલે બાપ કાળી વેદને એવું હોયો એટલે આપણા ગામના બાબા હતા ભંગિયારી એને બોલાવી કઈક રસ્તો થાય છે આપણે ને હમણાં 4 વાગ્યાનો સમય બનશે માતાને ખવડાવશું શું મારી જરખિયાની મેલડી યાજના અનુનાઓ કારેરી બનીની પોલોજીનો કરી મારી મેલડીના જબાના ટેળવેજીને દાદરી 32 લવલિયા કર્યા હોય બાપ એક દી ને વેણ પડે તો એના હાડની માલિકા મારી મેલડી હોકારા નો ભરે ને તો આજ મારી જરખિયાના જાળવાની દેવી મારી બાબા તારી મેલડી મારી નાગણી મટી જાય બાપ યા જોજે મારા જરખિયાના જાળવાની વડાઈ લજમતી ને મારી જરખિયાની મેલડી મારી દોઈલી વેળાય આવે વાતની વિહારે પડવા દે બાબા તાને બોલાવ્યા દાદા તમને કેવા ભાગ છે નહીં પણ કદાચ તમારી દેવી જો ફૂજાડે તો અમારું એક વેણ અટકાણું માતાના જનાવર
આ છોકરા સાતા સાતા વાડિયાના ભંગની અંદર જનાવર વિયાઈ ગયા છે કે જનાવર પાછું આવે એમ છે નહીં પણ કદાચ હે બાબા હતા તારી ધરીકેની મેલડી હોય બાપ તો આજ મારી માતાનો વ્યવહાર લાવી દે અમે કગરકેટ કરવી છે બાપ અને બાપ કગરકેટ તો જીની હાબરે કે જીને ન્યાયની ભક્તિ કરી જીને તન મન ધનની ભક્તિ કરી મારી કદાચ મારી મેલડી બોલી જાય કે દાદા એક દી 500 પરગણો મંડાય અને આજ મારા બાપા હતા તો તારા ધરીખેના જાળવે ભાખ્યા ભોય પડવા દઉં તે હું ધરીખેની મેલડી મટી દઉં બાપ મારી ગલી પણ કામ કેનું કરે કે જગતની માલિકા બાદકા નો ભરીને એનું કામ કરે પાછા પગલા માંડે ને એકદી મારી મેલડી જો બોલ્યા બીજું બોલે ને તેથી મારી જરી ખેલી જાળવી મારી બાબાની દેવ મટી લાવો મારી ઘડી હે પોલો બના મારી નાટરી કોઈનો અંતર હાથમાં ચણાન જેથી મન બંધાય ને બાપ જેથી કદાચ મારી મેલડી હાથમાં પીયાળ જઈ હોય ને બાપ અને રોવડે રોવડે ખડી ન થાય તેથી જેથી 500 પેઢીનું મારી મેલડી પ્રમાણ લીધી જઈ કહેવાય બાપો મારી ઘડી ખેની મેલડી ખમા મજા આવે બહાર પણ દેવી પૂજકને ખબર હતી કે એકદાન મારી બાપા હતાની દેવ બોલી જાય ને અને બાપો આ તો દેવ હલાઈ દે દાદા મારી જરીખેની મેલડી કદાચ બાર ગામના હવેલ હતા જેથી હવેલ નો મળવા દેતો તો આજ તારી હવા નાચના જનાવર શું કહેવાય બાપ જેથી મારી જરીખેની મેલડીના ભાગ્યા ભોય બનાવો મરણ વગડે રે ડાસરાવા ઘરિયો તણા જેવી મહાલ પણ કોઈ કાઠી ડાલા નહીં કાન હવે ઈ મેલડી તારા મઢડે માં એ મારી કેવા બાધરની માલિકો બાબા તારા આવી ઉભા રહે તેની મારી કાળી વેલની નાજ વિનંતી કરે દાદા આવું બીડું મેલડીને પુકાર કર્યો અને મેલડી પાસે વાત માંડે બાપ રેડી કેડી નેકી ટેકીના પરમાન અને તેદી બાબા હતા ભાંખી નાખે મનની અંદરથી કે આજ મારી જરીખેની મેલડી બાપ કોઈ રોશોની શાના રહી જાઓ અને દેવીનું ભજન કરો કદાચ 4 વાગ્યાના સમય બને અને તમારી મેલડીના પિયાલાના વ્યવહાર મંડા શરીર ઝાકડીના જો કદાચ હવા હો સાળક સારી ના આવી અને તમારા વાડે નો પૂરે તેથી મારી જરીખેની મેલડી મટી ના બાપ મારી દોઈની વેળાનો વ્યામો મારો સુખ દુઃખ નો ભાગ્યો મટી સુની આવા મારી જરીખેની મેલડી વ્યવહાર માંડે પણ જેની પ્રેમની ભક્તિ હોય ને હોય શેડો આવડું પડવા દે મલકની માલિકા મારી જરીખેના જાળવાની મારી બાપાની દેવ મટી જાય હો બાપ
હાલો જોવા મારી હાલો જોવા જરખિયા ગામમાં હાલો જોવા રે ભગવાન જોવા રે દેવને આવો દ્વારે ભાજી દેવને હાલો દ્વારે બાપા મારી દેખેલી મેલડી બાપા Happy